એક મહત્વપૂર્ણ સમાચાર. પેપ્સી કોએ ખેડૂતો પર કરેલા કેસ પાછા ખેંચ્યા છે. એક મહત્વપૂર્ણ સમાચાર, બનાસકાંઠા અરવલ્લીના ખેડૂતો પરથી કેસ પરત ખેંચાય છે. બટાકાના કોપીરાઇટ મુદ્દે પેપ્સી કોએ કેસ કર્યો હતો. સરકારે ખેડૂતોના કેસ પર કંપની સાથે ચર્ચા કરી હતી. સરકાર ખુદ ખેડૂતોની સાથે આવી હતી. તેમણે કહ્યું હતું બનતું તમામ મદદ કરશે. અને આખરે આ એક મહત્વપૂર્ણ સમાચાર ખેડૂતો માટે, આ રાહતના સમાચાર. 1 કરોડથી વધુનો આ કેસ કરાયો હતો. પેપ્સી કોએ ખેડૂતો પર કરેલા કેસ પાછા ખેંચ્યા છે. અમારા સંવાદદાતા અમારી સાથે ન્યૂઝ રૂમથી જોડાઈ ગયા છે કેતન. કેતન, જે રીતે આખરે પેપ્સિકોએ પીછેહટ કરવી પડે છે, આના પાછળ રાજ્ય સરકાર ખુદ ખેડૂતો સાથે હતી એ કહી શકાય કે પછી આખી લડત ખેડૂતોની હતી? બિલકુલ, જો આમાં બંને પક્ષોનો વિજય થયો છે, ખેડૂતો અને સરકારે સહકાર આપ્યો, એટલે પેપ્સિકો છે એ વધારે ગંભીર બની હતી. પેપ્સિકો ઇન્ડિયાનું સ્પોક્સપર્સનનું આ સ્ટેટમેન્ટ છે ઓફિશિયલી, એમાં જે મોટી મોટી વાત કરી છે એ છે કે અમે 30 વર્ષથી ભારતમાં છીએ, એટલે કે પેપ્સિકો કંપની 30 વર્ષથી ભારતમાં છે. અને વધુ એના ઓફિશિયલ સ્ટેટમેન્ટમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે અમે ભારતના ખેડૂતોની લાગણી સમજીએ છીએ અને અમે આ પ્રકારની કોઈ એવી વાત નહીં કરીએ જેથી ખેડૂતોને નુકસાન થાય, અને અમે અમારો કેસ પાછો ખેંચી લઈએ છીએ. સરકાર સાથે ચર્ચા કરવામાં આવી છે એ વસ્તુનો પણ એમના ઓફિશિયલ સ્ટેટમેન્ટમાં અહીંયા ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એટલે આપણે એટલું જરૂર કહી શકાય કે રાજ્ય સરકારે પણ ખેડૂતોનો રોષ જોઈ, સોશિયલ મીડિયામાં પણ એક કેમ્પેન ચાલ્યું હતું, માત્ર ગુજરાતમાં આ બનાવ હતો પરંતુ દેશના વિભિન્ન ભાગોમાંથી એ પ્રકારનું એક કેમ્પેન ચલાવવામાં આવ્યું કે હવે આપણે પેપ્સિકોની દરેક બ્રાન્ડનો આપણે બહિષ્કાર કરશું. અને જ્યારે પેપ્સિકોને આની ગંભીરતા સમજાઈ તો ગુજરાત સરકાર ઉપર પણ આની અસર પડી, અને ગુજરાત સરકારે પણ કહ્યું, આપણે ઉપમુખ્યમંત્રીની બાઇટ પણ સાંભળેલી જે તે વખતે 2 દિવસ પહેલા, કે અમે પણ હવે ખેડૂતોની સાથે છીએ અને આ બાબતે ખેડૂતોને જે પણ જરૂરી મદદ હશે એ કરીશું. એનો મતલબ સાફ હતો કે ગુજરાતની ધરતી ઉપર અગર પેપ્સિકોને બટાટાની ખરીદી કરવી છે તો સરકારની દરમિયાનગીરી જરૂરી છે, અને જો સરકાર પણ ખેડૂતોની સાથે હોય તો આ કેસ કરવાનો કોઈ મતલબ નથી રહેતો. પરંતુ આજે પેપ્સિકો ઇન્ડિયાએ ઓફિશિયલ સ્ટેટમેન્ટ આપી અને એવું જાહેર કરી દીધું છે કે અમે તમામ ખેડૂતો સામે, જે 4 ખેડૂતો સામે કેસ કરેલા હતા, એ પાછા ખેંચી લઈએ છીએ. એક બાબત, એક મેસેજ આપવાનો પ્રયત્ન છે, જે અન્ય કંપનીઓ છે જેના કારણે ખેડૂતોને મુશ્કેલી થાય છે, ઘણી બધી કંપનીઓ છે, સરકાર સાથે આવી ખેડૂતોના, તો બીજો એક મેસેજ મળી શકે છે કે જો એ કંપનીઓ ખેડૂતોને હેરાન પરેશાન કરશે તો આ જ પ્રકારની સરકાર સાથ આપશે ખેડૂતોને, એક મેસેજ જઈ રહ્યો છે આનાથી? જુઓ, જે મલ્ટીનેશનલ કંપનીઓ હોય છે એ હંમેશા પોતાનું ધાર્યું કરાવતી હોય છે, અને ભારત જેવા દેશમાં જે તે રાજ્યોમાં એમના પ્લાન્ટ હોય છે તો રાજ્ય સરકાર સાથે એમના સારા સંબંધો હોય છે, તો ઘણી વખત એકલ દોકલ ખેડૂતોનો અવાજ નથી સંભળાતો. પરંતુ જ્યારે બધા જ એક સાથે સામૂહિક અવાજમાં બોલે છે તો જે તે રાજ્ય સરકારે પણ આમાં આવવું પડે છે. તમે યાદ હશે કે જ્યારે આ કેસ બન્યો ત્યારે માત્ર 4 ખેડૂતોએ વિરોધ કર્યો, પછી એ વિસ્તારમાંથી વિરોધ પ્રગટ થયો, રાજ્યમાં આવ્યો, અને દેશના અલગ અલગ ખૂણે શિક્ષિત વર્ગો અને યુવાનોએ પણ સોશિયલ મીડિયામાં કેમ્પેન ચલાવ્યું કે અમે પેપ્સિકોનો બહિષ્કાર કરશું. હું માનું છું કે આની ગંભીર નોંધ લઈ અને જ્યારે રાજ્ય સરકાર પણ જાગી અને રાજ્ય સરકારે પણ ખેડૂતોના પક્ષમાં વાત કરવાની શરૂ કરી, ત્યારે પેપ્સિકોને ભાન થયું કે નહીં, હવે જો આપણે આમાં આગળ વધીશું તો નિશ્ચિતપણે આપણે ખોટ જાય એમ છે, નુકસાન જાય એમ છે, માટે એમને એના કેસ ખેંચવાની ફરજ પડી. તો જો એક અવાજ હોય તો નિશ્ચિતપણે વિજય થતો હોય છે. બિલકુલ, આ એક મહત્વપૂર્ણ અવાજ છે અને ખેડૂતો માટે આ રાહતના સમાચાર છે. આભાર કેતન, આપણી પાસે ફરીથી આવીશું. તો કોપીરાઇટ લઈને જે કેસ કરવામાં આવ્યો પેપ્સિકોએ આખે કેસ પાછા ખેંચ્યા છે, અને ખેડૂતોની એક જીત ચોક્કસ કહી શકાય આમાં, પેપ્સિકો કંપનીએ કરેલા કેસ પાછા ખેંચાયા છે. વિગતવાર સમાચારોની વાત કરીએ, પેપ્સિકોએ ખેડૂત પર કરેલ કેસ પાછા ખેંચ્યા છે. બનાસકાંઠા અરવલ્લીના ખેડૂતો પરથી કેસ પરત ખેંચવા માટે તૈયાર છે કિસાન સંઘના પ્રમુખ, આ મામલે સંબોધન કરી રહ્યા છે. સાંભળીએ. તેની ઉપર આધાર છે, પરંતુ ભારતીય કિસાન સંઘની જે આ લડત છે એ માત્ર પેપ્સિકો કંપની સામેની જ માત્ર નથી, તેમજ 9 ખેડૂત ઉપર થયેલા કેસ માત્રની પણ નથી, ખાસ તો ખેડૂતોના બીજ પરના અધિકારો અને મલ્ટીનેશનલ કંપનીઓનું શોષણ એ મુદ્દા ઉપર ભારતીય કિસાન સંઘની લડત છે. અમારી ભારતીય કિસાન સંઘ તેમજ અન્ય વિવિધ સંગઠનો સાથે મળીને આ બાબતમાં ભવિષ્યની અંદર પણ કોઈ પણ મલ્ટીનેશનલ કંપની ખેડૂતોના બીજ પરના અધિકારો જપ્ત ન કરે અને ખેડૂતોને શોષણ ન કરે ખેડૂતોનું,
તે માટેની લડત હશે. આ લડત કોઈ નાની લડત નથી, આ તો એક ડેમો હતો, પેપ્સિકો કંપનીનો ડેમો હતો. આવું શોષણ તો 20 વર્ષ ત્યાં થઈ રહ્યું છે મલ્ટીનેશનલ કંપનીઓનું. આ બધા મુદ્દાઓ બહાર આવી છે અને જ્યાં જ્યાં ખેડૂતોનું શોષણ થઈ રહ્યું છે તે ઉજાગર કરી અને એની સામેની લડત આવનાર દિવસોમાં મંડાશે એવી ભારતીય કિસાન સંઘ અને વિવિધ સંગઠનોની સાથે મળીને આ નિર્ણય કરવામાં આવશે. એ 2-3 કલાકની અંદર એનો નિર્ણય કરવામાં આવશે, ક્યારે કઈ સ્થાન ઉપર અને કોની આગેવાનીમાં બેઠક થશે એ 2-3 કલાકની અંદર નિર્ણય કરવામાં આવશે. ચોક્કસ ખેડૂતોનું જ્યાં જ્યાં શોષણ થતું હોય છે ત્યાં ગમે તેવી શક્તિ સાથે ભારતીય કિસાન સંઘ લડત આપશે. એમાં મોન્ટેસો કંપનીનું પણ અત્યારે એમ કહી શકાય કે કપાસનું બિયારણની અંદર એમાં પણ જે અત્યારે પેટન્ટ અને પેટન્ટના કાયદાના આધાર ઉપર જે રોયલ્ટી દ્વારા શોષણ થઈ રહ્યું છે તે પણ બહુ મોટો મુદ્દો છે. અવારનવાર સરકારમાં રજૂઆત કરી છે, આંદોલન પણ કર્યા છે, આવેદનપત્ર પણ આપ્યા છે. આ સિવાય પણ ઘણી બધી ચર્ચાઓ આ મલ્ટીનેશનલ કંપનીના શોષણમાં થઈ શકે એવી છે. આ બધી ઉજાગર થશે અને આવનાર દિવસોમાં બહુ મોટી કદાચ આંદોલન થાય તો ભારતીય કિસાન સંઘની આગેવાનીમાં વિવિધ સંગઠનો સાથે મળીને આવું એક આંદોલન પણ અમે કરવા તૈયાર છીએ. તો કિસાન સંઘના પ્રમુખ જીવી પત્રકાર પરિષદ યુજી અને વાત કરી છે કે પેપ્સિકો કંપની ખેડૂત પર કરેલ કેસ પરત ખેંચવા માટે તૈયાર છે. ઉત્તર ગુજરાતના ખેડૂતો પર જે કેસ કરવામાં આવ્યો હતો કોપીરાઇટ મુદ્દાનો કેસ હતો. સરકાર સાથે ચર્ચા કરી કંપનીએ અને સરકાર પણ ખેડૂતોની સાથે ઉભી રહી. હવે આ કંપની કેસ પરત ખેંચશે.